આજે આપણે નવા પાઠની શરૂઆત કરીશું તો પાઠ 3 પાઠનું નામ છે મુઘલ સામ્રાજ્ય તો આજે આપણે કયા કયા મુદ્દાઓ ગણીશું તો આજે આપણે ગણીશું મુઘલ સલ્તનતની સ્થાપના તો મુઘલ સલ્તનતની સ્થાપના કઈ રીતે થઈ પછી મુઘલ શાસકો કયા કયા મુઘલ શાસકો મુઘલ સલ્તનત પર આવ્યા તો બાબર હુમાયુ શેરશાહ સૂરી અને અકબર આટલા સુધી આજે આપણે જોઈશું અહીં આગળ બીજી વાત તો આજે આપણે શરૂઆત કરીએ પાઠ 3 તો હુમાયુ ઈસવીસન 1530 માં દિલ્હીની ગાદી ઉપર બેઠો
ગુજરાતી શાસક શેરશાહ સાથે યુદ્ધ થયા. તેણે કોની કોની સાથે યુદ્ધો કર્યા? તો ગુજરાતના સુલતાન હતા બહાદુર શાહ અને બિહારના શાસક હતા શેરશાહ. આ બંને સાથે એણે યુદ્ધ કર્યા ઈસવીસન 1540. પછી કનોજના યુદ્ધમાં શેરશાહે હુમાયુને હરાવી તેને ભારતની બહાર નાખી કાઢ્યો. હવે શેરશાહ સાથે જ્યારે હુમાયુનો યુદ્ધ થયો એમાં હુમાયુની હાર થઈ અને શેરશાહની જીત થઈ. એટલે શેરશાહે હુમાયુને ભારતથી બહાર કાઢી મૂક્યો. હુમાયુ બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન ચાલી ગયો. બાદશાહ હતો, રાજા હતો અને બેરોજગાર થઈ ગયો અને જીવન જીવવા માટે કાંઈ પણ રોજીરોટી મેળવવા માટે પણ કાંઈ બચ્યું નહીં. એટલે બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન નામનો જે દેશ છે ત્યાં ચાલ્યો ગયો. પરંતુ થોડા વર્ષો બાદ ફરીથી ભારત ઉપર ચડી આવ્યો. થોડા વર્ષો પછી ફરી પાછી એને ભારત ઉપર ચડાઈ કરી. ઈરાનના શહેનશાહની મદદથી તેણે કાબુલ અને કંદહાર જીતી લીધા. ઈરાનના જે શહેનશાહ હતા એની મદદથી એણે ભારતના જે બે પ્રદેશો હતા કાબુલ અને કંદહાર આ બે પ્રદેશો ઉપર એણે જીત મેળવી લીધી અને ભારત પર પુનઃ પોતાની સત્તાની સ્થાપના કરી અને ફરીથી ભારત ઉપર પોતાની સત્તા સ્થાપી. હુમાયુ તેના પિતાની જેમ જ વાંચન લેખનનો શોખીન હતો. હુમાયુના પિતા હતા ને બાબર, એની જેમ જ હુમાયુ પણ વાંચનનો અને લેખનનો શોખીન હતો. એણે દિલ્હી પાસે દીન પનાહ નગર વસાવ્યો હતો. દિલ્હીની બાજુમાં એણે એક નગર વસાવ્યું હતું જેનું નામ હતું દીન પનાહ. સાંજના પ્રાર્થનાનો સમય થતા વાંચનાલયમાંથી ઝડપથી પગથિયા ઉતરતા પડી જવાથી તેનું અવસાન થયું. એનું અવસાન કઈ રીતે થયું કે સાંજની પ્રાર્થનાનો સમય થયો એટલે સાંજે જે લોકો નમાજ પડતા એનો સમય થયો એટલે વાંચનાલય એટલે કે પુસ્તકાલયમાંથી ઈ પ્રાર્થના માટે જતો હતો અને ઝડપથી પગથિયા ઉતરતા એનું મૃત્યુ થયું. હવે એના પછી શેર શાહ શુરી ઈસવીસન 1540 થી ઈસવીસન 1545. શેર શાહ અફઘાન વંશનો મુસ્લિમ હતો, અફઘાનિસ્તાનનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદ ખાન હતું. શેર શાહનું મૂળ નામ શું હતું? ફરીદ ખાન. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી. આજે શેર શાહ હતો એણે હુમાયુને હરાવ્યો અને ભારત ઉપર પોતાની સત્તા સ્થાપી. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. સુધારક એટલે એણે રાજ્યની અંદર ઘણા બધા નવા નવા કામો કર્યા હતા. જે ખરાબ કાર્યો હતા એ બધા કાર્યો એણે સુધાર્યા હતા. અને ન્યાયપ્રિય રાજા હતો એટલે કોઈને અન્યાય થવા દેતો નહીં. ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. ડાકુ અને લૂંટારાઓનો જૂના સમયમાં ખૂબ ત્રાસ રહેતો હતો તો તેમણે હરાવીને તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી એટલે અત્યારે જેમ ટપાલ વ્યવસ્થા છે એ સમયે ટપાલ વ્યવસ્થા ન હતી. એ સમયે સંદેશો મોકલવા માટે પક્ષીઓનો ઉપયોગ થતો અથવા તો કોઈ અમીર વ્યક્તિ હોય ધનવાન વ્યક્તિ હોય તો એ પોતાના કોઈ નોકરને એક ગામથી બીજે ગામ સંદેશો મોકલવા માટે ઉપયોગ કરતા. પરંતુ આ જે શેરશાહ સુરી હતો એણે નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી. એટલે વેપારીઓ છે એક ગામથી બીજે ગામ વેપાર કરવા માટે જતા હોય અને યાત્રાળુઓ છે યાત્રા કરવા માટે કોઈ નીકળ્યું હોય તો એને જે નવા ગામમાંથી નવા શહેરમાં જાય તો રહેવા માટે અત્યારે હોટલો છે એ સમયે હોટલો ન હતી તો રહેવા માટે એ લોકોને અગવડ ન પડે રહેવામાં મુશ્કેલી ન પડે એના માટે શેરશાહે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. પેલા તો વસ્તુઓની આપ લે થતી અથવા તો સોના ચાંદીના સિક્કાઓથી જ વસ્તુની લેવડ દેવડ થતી. પરંતુ શેરશાહ સુરીએ રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું. વિશાળ સેના નિર્મિત કરી હતી. પોતાની સેના છે એને ખૂબ મોટી સેના બનાવી હતી. તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું. એક મોટો રાજમાર્ગ બનાવ્યો. ત્યારે આપણે નેશનલ હાઈવે હોય ને એને આપણે મોટા માર્ગ તરીકે ઓળખીએ છીએ. તો આ જે શેરશાહ સુરી હતો ને એણે એક એવા માર્ગનું નિર્માણ કરાવ્યું રાજમાર્ગનું એક રાજ્યથી બીજે રાજ્યનો અને એને ગ્રાન્ડ ટ્રંક રોડ એવું કહેવાય છે જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો અને આ જે રાજમાર્ગ હતો એ બંગાળથી ઉત્તર ભારત સુધી જતો હતો. શેરશાહ ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા. શેરશાહનું મૃત્યુ કઈ રીતે થયું? તો ઈસવીસન 1545ની સાલમાં એની પાસે જે તોપ હતી એ તોપનું એ નિરીક્ષણ કરતા હતા તો એ નિરીક્ષણ કરતી વખતે અકસ્માત થયો અને એમાં એનું મૃત્યુ થયું. તે
फरी पाछो पानीपतना मैदान में अकबर अने हेमू वच्चे युद्ध थाय छे, जेमां अकबर नो विजय थाय छे। हवे बाळको याद राखजो, पानीपत नुं पहेलुं युद्ध बाबर अने इब्राहिम लोधी वच्चे थाय छे, ज्यारे पानीपत नुं बीजुं युद्ध हुमायूंना अवसान पछी पानीपत नुं बीजुं युद्ध अकबर अने हेमू वच्चे थाय छे। तो अकबरे पंजाब थी बंगाल अने दिल्ली थी गुजरात सुधीना मोटा भाग पर राज्य स्थापित कर्युं। अकबर राजा बन्यो, बादशाह बन्यो, पछी एने विविध राज्यो उपर चढ़ाई करी ने राज्यो जीतवानी शरूआत करी। तो एना कारणे अकबरे घणा बधा राज्यो पर पोतानुं राज्य छे ई स्थापित कर्युं। अकबर अने मेवाड़ना राणा प्रताप वच्चे बहु ज जाणीतुं हल्दी घाटीनो युद्ध थयुं हतुं। हवे महाराणा प्रताप विशे आपणे सांभळ्युं हतुं, क्यांना हता? मेवाड़ना हता। અને મેવાડના જે રાજા હોય એને રાણા કહેવામાં આવતું। તો મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે એક ખૂબ મોટું યુદ્ધ થયું હતું। આ યુદ્ધ હલ્દી ઘાટીમાં થયું હતું અને આ યુદ્ધ ઇતિહાસમાં એક યાદગાર યુદ્ધ ગણવામાં આવે છે, સીમા ચિહ્નરૂપ ગણવામાં આવે છે। અકબરે કાબુલ, કાશ્મીર, બલુચિસ્તાનથી દક્ષિણમાં અહેમદનગર સુધી પોતાની વિજય યાત્રા કરી વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું હતું। અકબરે કાબુલ, કાબુલ છે એ અફઘાનિસ્તાનમાં આવેલું છે, એટલે બાળકો વિચારો કે જૂના સમયની અંદર અફઘાનિસ્તાન અને પાકિસ્તાન આપણા ભારતની અંદર આવેલા હતા। તો આ અકબરે કાબુલ અને કાશ્મીર અને બલુચિસ્તાનથી લઈને દક્ષિણમાં અહેમદનગર સુધી પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું। અકબરે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી અને ભવનોનું નિર્માણ કરાવ્યું હતું। ફતેહપુર સિકરી નામનું એક નગર હતું, ઈ નગરને અકબરે પોતાની રાજધાની બનાવી અને એની અંદર ઘણા બધા ભવનો એટલે કે ઘર, મકાનો અથવા તો મહેલોનું એણે નિર્માણ કરાવ્યું। અકબરે હિન્દુઓ પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રાજપૂતો સાથે સામાજિક સંબંધોની શરૂઆત કરી। શું કર્યું અકબરે? હિન્દુઓના હિન્દુઓ જે રાજા હતા એ રાજાઓ પાસે એણે સામાજિક સંબંધોની શરૂઆત કરી, એટલે હિન્દુ રાજાઓની જે રાજકુમારીઓ હોય એની સાથે અકબર છે એ લગ્ન કરતો, એટલે હિન્દુ રાજાઓ છે એ અકબરના તાબા હેઠળ રહેતા। તેણે રાજપૂતોની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક કરી, પોતાની સેના હતી એ સેનાના ઉચ્ચ પદો હોય, સેનાપતિ હોય કે મહાસેનાપતિ હોય તો એમાં એ રાજપૂતોને નિમણૂક કરતો। રાજપૂતોએ પણ પોતાની વીરતા અને સાહસથી અકબરને ભારત વિજય માટે ખૂબ મદદ કરી અને રાજપૂતોએ પણ રાજપૂતો તો આમે વીરતા અને સાહસ માટે વખણા હતા, આ જે રાજપૂતો હતા એ બધાએ પોતાની વીરતા અને સાહસથી અકબરને ઘણા બધા યુદ્ધોમાં વિજય અપાવ્યો। અકબર બિન સાંપ્રદાયિક રાજા હતો, એટલે અકબર એવો રાજા હતો કે એને હિન્દુ મુસ્લિમ જેવા ધર્મના ભેદભાવો ન હતા। અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી। અકબરે શું કર્યું કે બધા ધર્મો, જેટલા ધર્મ પાળનારા લોકો હતા એ બધા ધર્મોમાંથી સારા સારા તત્વોને એકઠા કરીને દીને ઇલાહી એવા એક સંપ્રદાયની સ્થાપના કરી। તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો, ફારસી ભાષામાં પણ એને આ બધા ગ્રંથોનો અનુવાદ કરાવ્યો હતો। અકબર સમાજ સુધારક પણ હતો, એટલે સમાજમાં જે કુરિવાજો હતા એ કુરિવાજોને અકબરે બંધ કરાવ્યા હતા। તેણે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો। બાળ લગ્ન એટલે જૂના સમયમાં નાની ઉંમરમાં જ લગ્ન થઈ જતા, તો એ બાળ લગ્ન અકબરે બંધ કરાવ્યા અને સતી પ્રથા એટલે કે કોઈ સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો એ સ્ત્રી એના પતિની ચિતા ઉપર બેસીને પોતાની જાતે પોતાનું મૃત્યુ નોતરી લેતી, તો એને સતી પ્રથા કહેવામાં આવતું, તો એ સતી પ્રથાનો રિવાજ પણ અકબરે વિરોધ કર્યો હતો। તેણે યાત્રાવીરો નાબૂદ કર્યો હતો, એટલે પહેલા આપણે ક્યાં યાત્રા કરવા જવી હોય તો એ યાત્રાનો આપણે કર ચૂકવવું પડતું, તો એ પણ અકબરે બંધ કરાવ્યું તથા બળજબરીપૂર્વક ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો। એટલે ક્યારેક ક્યારેક એવું પણ થતું કે વિવિધ ધર્મના જે લોકો હોય એ બીજા ધર્મ ઉપર બળજબરી કરીને એને પોતાનો ધર્મ પાડવા માટે મજબૂર કરતા, તો એવા પણ અકબરે ધર્માંતરણના જે કાયદા હતા એનો પણ વિરોધ કર્યો અને પ્રતિબંધ મૂક્યો। અકબરના સમયનું ભારત આર્થિક રીતે સમૃદ્ધ હતું, આર્થિક રીતે સમૃદ્ધ હતું એટલે ભારતમાં નાણાંની ઘટ ન હતી। તેણે સામાજિક સહિષ્ણુતાના યુગનો પ્રારંભ કરાવ્યો।
ત્યારે મોટા ભાગનું ભારત મુગલ સામ્રાજ્યમાં સમાવિષ્ટ હતું. અકબરનો અવસાન ઈસવીસન 1605 માં થયો અને 1605 માં ભારતના લગભગ ઘણા ખરા રાજ્યો છે એ મુગલ સામ્રાજ્યની અંદર સમાવિષ્ટ હતા. એટલે મુગલ સામ્રાજ્યની અંદર